હવે એવા સર્જકો મારે રજૂ કરવા છે કે જેમણે જીવનમાં ખૂબ તકલીફો વેઠી છે. મેં પેલા વાત કરીને સંદર્ભ છોડી દીધો હતો કે જે જે પ્રાપ્ત થયો ઉપાધિઓ તે જ બની રહ્યો સમાધિઓ. ઉમાશંકર જોશી એનું એક વિધાન, તો એ સર્જક કહે છે કે પીડા વગરનો પ્રેમ અને વેદના વિનાનું જીવતર લોણ વગરના ધાન જેવું. આ શબ્દો છે મણીલાલ પટેલ સાહેબના, કે જેમણે નાની ઉંમરમાં પાંચમું ધોરણ ભણતા ત્યારે માતાને ગુમાવ્યા હોય, બહેનનું મૃત્યુ નજર સામે જોયું હોય, આર્થિક સંકળા પણ હોય, આવી પરિસ્થિતિ વચ્ચે આઠમું અને અગિયારમું ધોરણ જ્યારે છોકરો જે ભણતો હોય ત્યારે કઈ લાઈન લેવી આર્ટ કોમર્સ એ પણ ખબર ન હોય ત્યારે એમણે એક નોટ ભરીને કવિતાઓ લખેલી. તો આપણે એક શેર સાથે એમને આવકારું. મને ઘાયલ યાદ આવે, મીઠા શમણા વસમાં શૂર મારી ગઝલોના બે મૂળ. કહો સાહેબ અને તમારી રચનાઓ અમને તરબોળ કરો. વેલકમ સાહેબ. વર્ષાબહેનોને મિત્રોને ઈચ્છા હતી કે હું ગામ જવાની રટ છોડી લેવા છું, પણ એ નહીં વાંચવાની. એક અપ્રગટ રચના દાજી માટી મિલાપ, જેમ ભરત મિલાપ હોય છે એમ માટી મિલાપ. મને ચોંટાડેલો ગામવટો આજે અચાનક ખરી પડ્યો. મને ચોંટાડેલો ગામવટો આજે અચાનક ખરી પડ્યો. લે મકાઈના ખેતર મને સામે લેવા આવ્યા. લે મકાઈના ખેતર મને સામે લેવા આવ્યા. બાજરી ડુંડા સુધી ઊંચી થઈને જોઈ રહી. જુવારના કણસલાએ ડોલીને મને આવકાર્યો. સીમે હસીને મારો સ્વીકાર કર્યો. શેઢાએ મને ખોળે લીધો. ડાંગર ક્યારીએ પાલવ પાથર્યો. મવડાની ડાળીઓ નીચે નમી આવી. આંબાએ સાચવી રાખેલી કેરી મારા પગમાં આવી પડી. મારા રૂમે રૂમ પુલકિત થઈ ઉઠ્યા. હું આવ્યો છું એ વાત લઈને બે ત્રણ સુડા ગામ ભણી ઉડી ચાલ્યા. હું આવ્યો છું એ વાત લઈને બે ત્રણ સુડા ગામ ભણી ઉડી ચાલ્યા. પાસેના ડુંગર પર મોર બોલ્યા, આવ અહીં આવ. આમ એમ જ વરસી પડ્યું ઘડીક ઘડીક. મને ઘાસમાં ગોઠવડા ખાવાનું મન થયું. નીરવતા થઈ હું પથરાઈ ગયો સીમમાં. ખેતરની માટીએ મને કાનમાં કહ્યું, મૂંઝાવાનું નહીં, હું છું ને. ખેતરની માટીએ મને કાનમાં કહ્યું, મૂંઝાવાનું નહીં, હું છું ને. બસ એ પછી હું અળગો રહ્યો નહીં. બસ એ પછી હું અળગો રહ્યો નહીં. બીજી એક રચના વાંચું. કે પંખીઓ ગાય છે, પંખીઓ ગાય છે ને થાય છે કે તો મારા માટે ગાય છે. કે પંખીઓ ગાય છે ને થાય છે કે તો મારા માટે ગાય છે, બાકી તો પડછાયે આવે ને જાય છે. પંખીઓ ગાય છે ને અજવાળું થાય છે. પંખીઓ ગાય છે ને અજવાળું થાય છે, બાકી તો અંધારે સગડું લીપાય છે. પંખીઓ ગાય છે. કોઈ કહે છે કે પંખી તો ઝાડ માટે ગાય છે. કોઈ કહે છે કે પંખી તો ઝાડ માટે ગાય છે, એટલે તો કૂંપળની કળી બની જાય છે. એટલે તો કૂંપળની કળી બની જાય છે. કોઈ કહે છે કે પંખી તો પાડ માટે ગાય છે. કોઈ કહે છે કે પંખી તો પાડ માટે ગાય છે, એટલે તો છાતીમાં ઠીજેલો ડૂમો પણ ખળખળતું ઝરણું થઈ જાય છે. એટલે તો છાતીમાં ઠીજેલો ડૂમો પણ ખળખળતું ઝરણું થઈ જાય છે. કોઈ વળી કહે છે કે પંખી તો માટીની મોજ સારું ગાય છે. કોઈ વળી કહે છે કે પંખી તો માટીની મોજ સારું ગાય છે, એટલે તો કોળેલું તરણું પણ મોલભર્યું ખેતર થઈ જાય છે. એટલે તો કોળેલું તરણું પણ મોલભર્યું ખેતર થઈ જાય છે. સાચું પૂછો તો ભાઈ પંખીઓ, સાચું પૂછો તો ભાઈ પંખીઓ, મરમરતી મોસમ થઈ જાય છે. પંખીઓ ગાય છે, પંખીઓ ગાય છે, ને આપણા તો 32 કોઠામાં દીવાઓ થાય છે.
બાર ન હોય અને બાળપણ ન હોય, કે બારની સાથે ગયું બાળપણ, ગામ જવાની હટ છોડી દીધું, કે બારની સાથે ગયું બાળપણ, વસ્તી વચ્ચે વિસ્તરતું રણ, ગામ જવાની હટ છોડી દે, બન્યો ડેમ ને નદી સુકાઈ, બન્યો ડેમ ને નદી સુકાઈ, ખેતર વૃક્ષો ગયા કપાઈ, ગામ જવાની હટ છોડી દે, ચોરો તૂટ્યો ગયા પાળિયા, કે ચોરો તૂટ્યો ગયા પાળિયા, નથી ગોખલા બચ્યા આળિયા, ગામ જવાની હટ છોડી દે, અરે તને કોખના વેણ વાગશે, ગામ જઈશ તો તને કોખના વેણ વાગશે, ને વાત વાતમાં દુઃખ લાગશે, ગામ જવાની હટ છોડી દે, અરે પાદર રસ્તા નામ પૂછશે, તારા ગામમાં તને પાદર રસ્તા, તારા પાદર રસ્તા નામ પૂછશે, કોનું છે ભાઈ કામ પૂછશે, ગામ જવાની હટ છોડી દે, નથી વાવતા ભાઈ મકાઈ, કે નથી વાવતા ભાઈ મકાઈ, લોહી ખરું પણ નથી સગાઈ, ગામ જવાની હટ છોડી દે, નથી વાવતા ભાઈ મકાઈ, લોહી ખરું પણ નથી સગાઈ, ગામ જવાની હટ છોડી દે, નથી ઓટલે ભીતે ઓકળી, નથી ઓટલે ભીતે ઓકળી, સગપણ ભૂલી પ્રજા મોકળી, ગામ જવાની હટ છોડી દે, અને ગયા સોગતી નારી શાળા, ગયા સોગતી નારી શાળા, અરે બધા લોક શીખ્યા સરવાળા, ગામ જવાની હટ છોડી દે, નથી નેળિયા, નથી નેળિયા સડકો થઈ ગઈ, નથી નેળિયા સડકો થઈ ગઈ, એક સીમ પણ ધોખો થઈ ગઈ, ગામ જવાની હટ છોડી દે, સગા અને સગપણ સૌ છૂટ્યા, ગામ જવાની હટ છોડી દે, સગા અને સગપણ સૌ છૂટ્યા, માટી સાથે અંજળ ખૂટ્યા, ગામ જવાની હટ છોડી દે, અને છેલ્લી પંક્તિ કે છાશ રોટલો ગયા વસુકી, કે છાશ રોટલો ગયા વસુકી, અરે માટી એ પણ માયા મૂકી, ગામ જવાની હટ છોડી દે, નથી વાવતા ભાઈ મકાઈ, લોહી ખરું પણ નથી સગાઈ, બાબા સાહેબ.